નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. તમે ચેનલ પર નવા હો તો ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો શરૂ કરીએ આપણે ધોરણ 10 ચેપ્ટર 1 સામાજિક વિજ્ઞાન ભારતનો વારસો. હવે આમાંથી જે યાદ રાખવાનું છે મેઇન એ જ આપણે જોવાનું છે. આપણે હાર્ડવર્ક નહીં પણ તો સ્માર્ટ વર્ક કરવાનું છે. એટલા માટે ચાલો આપણે જે આઈએમપી પ્રશ્ન હવે પૂછાઈ શકે હોય ત્યાંથી શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો શ્લોક આપેલો છે. એ શ્લોકમાં આટલું બધું ઇમ્પોર્ટન્ટ છે નહીં. પછી તો કે ભારત પહેલાંના સમયમાં કયા કયા નામથી ઓળખાતો, તો કે ભારત વર્ષ, ભરતખંડ, જંબુદ્વીપ અને આર્યાવર્ત. પેરેગ્રાફ પહેલો છે, બીજી લીટીમાં લખેલું છે. હવે આપણે જોઈએ ભારતનું સ્થાન અને વિસ્તાર. તો કે વર્તમાન ભારતના સ્થાન, કદ અને વિસ્તાર વિશે આપણે ધોરણ 9માં અભ્યાસ કરી ગયા છે. પ્રાચીન સમયનું ભારત ઘણું વિશાળ હતું અને હાલમાં પણ ભારત વિસ્તારની દ્રષ્ટિએ 7મા ક્રમે અને જનસંખ્યાની દ્રષ્ટિએ બીજું સ્થાન ધરાવે છે. ખાસ યાદ રાખવાનું છે કે ભારત છે વિસ્તારની દ્રષ્ટિએ 7મો ક્રમ અને જનસંખ્યાની દ્રષ્ટિએ બીજું સ્થાન ધરાવે છે. પછી પૂછાઈ શકે કે ભારતની સંસ્કૃતિમાં શાનો અનુભવ થાય છે. તો અહીંયા પહેલા પેરેગ્રાફની બીજી લીટીમાં આપેલું છે તો કે ભારતની સંસ્કૃતિમાંથી સચ્ચિત અને આનંદનો અનુભવ થાય છે. બરાબર. હવે આપણે નીચે જોઈએ તો સંસ્કૃતિનો અર્થ આપેલો છે. મિત્રો ખાસ યાદ રાખજો, જે હું આ વિડીયોમાં પ્રશ્નો તમને કહું છું એ ખૂબ આઈએમપી છે, પૂછાય છે. ઘણા બધા બોર્ડના પેપરો છે એ જોઈને તમને આઈએમપી કહી રહી છું. હવે સંસ્કૃતિનો અર્થ, તો કે સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. તમને 2 માર્કમાં પૂછાશે કે સંસ્કૃતિનો અર્થ સમજાવો. તો સૌથી પહેલાં એક વ્યાખ્યા લખવાની છે અને પછી તમારી રીતે સમજાવવાનું છે. સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત. દેશ કે સમાજમાં કાળક્રમે બદલાતા સંજોગો અનુસાર જનજીવનમાં આવતા પરિવર્તનો, સુધારા, સામાજિક નીતિ રીતિ ઇત્યાદિ વડે ભિન્ન ભિન્ન સમાજોની સંસ્કૃતિ બને છે. એટલે કે આ બધું છે એ બધું મળીને સમાજની સંસ્કૃતિ બને છે. સંસ્કૃતિ એટલે માનવ મનનું ખેડાણ. હવે તમે જુઓ કે આમાં 3 વ્યાખ્યાઓ બનશે. કઈ તો કે સંસ્કૃતિ એટલે જીવન જીવવાની રીત, પછી તો કે સંસ્કૃતિ એટલે માનવ મનનું ખેડાણ, અને છેલ્લું છે કે સંસ્કૃતિ એટલે માનવ મનનું ખેડાણ, અને ત્રીજી કઈ તો કે માનવ સમાજની ટેવો, મૂલ્યો, આચાર વિચાર, ધાર્મિક પરંપરાઓ, રહેણી કહેણી અને જીવનને ઉચ્ચતમ ધ્યેય સુધી લઈ જતા આદર્શોનો સરવાળો એમ પણ કહી શકાય છે. હવે ભારતનો સંસ્કૃતિનો વારસો જોઈએ. તો વારસો એટલે શું, તમને એક માર્કમાં પૂછાઈ શકે. તો વારસો એટલે આપણને આપણા પૂર્વજો તરફથી મળેલી અમૂલ્ય ભેટ, એને વારસો કહેવામાં આવે છે. હવે વારસાના પણ 2 પ્રકાર છે. કયા કયા? પ્રાકૃતિક વારસો. ભારતની પાસે જે રહેલો વારસો છે એના 2 પ્રકારો જણાવો. તો કે પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસો. પ્રાકૃતિક વારસો એટલે એના નામ પરથી તમને કદાચ ખબર પડી ગઈ છે કે જે પ્રકૃતિથી ભરેલું હોય એ. હવે તમને આ પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસાને તફાવત પણ પૂછાઈ શકે છે કે એનો તફાવત જણાવો. હવે એમાં જોઈએ પ્રાકૃતિક વારસામાં શાનો સમાવેશ થાય છે. તો કે પ્રાકૃતિક વારસાની પહેલાં વ્યાખ્યા જોઈએ તો કે પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવનની વચ્ચેના નિકટતમ સંબંધોનું પરિણામ એટલે પ્રાકૃતિક વારસો. એ કોની ભેટ છે? કુદરતની ભેટ છે. હવે એમાં શાનો સમાવેશ થાય છે તો કે ઊંચા પર્વતો, નદીઓ, ઝરણા, સાગરો, લાંબા દરિયા કિનારા, વિશાળ ફળદ્રુપ મેદાનો, ખીણ પ્રદેશો, રણોનો સમાવેશ થાય છે. પછી વૃક્ષો, વનસ્પતિ, જીવજંતુઓ, ઋતુઓ, પશુ પક્ષી, પ્રાણીઓ, વૈવિધ્યપૂર્ણ ભૂમિદ્રશ્યો, વિવિધ પ્રકારના ખડકો, ખનિજોનો સમાવેશ થાય છે. અને આ પ્રકૃતિ છે એના આપણે સૌ સંતાન છીએ. પ્રકૃતિએ આપણી માટે શાની વ્યવસ્થા કરી છે તો કે આહાર, પાણી, શુદ્ધ વાયુ અને નિવાસની બધી વ્યવસ્થાઓ આ પ્રકૃતિએ નિર્માણ કરેલી છે. પ્રકૃતિ સાથેનો આપણો વ્યવહાર છે, પ્રકૃતિ સાથેનો જે આપણો વ્યવહાર છે એ શ્રદ્ધાપૂર્વક હોવાના ઉદાહરણો કયા કયા છે તો કે પંચતંત્રની વાત. પછી કેટલીક બૌદ્ધ ધર્મની જાતક કથાઓ છે એમાં જોવા મળે છે. હવે આમાંથી કઈ રીતે પ્રશ્ન પૂછાશે? તો પહેલું તો એમ પૂછાશે કે ભારતના પ્રાકૃતિક વારસાની વ્યાખ્યા આપો. પછી પ્રાકૃતિક વારસામાં શાનો સમાવેશ થાય છે. પછી તો કે આપણો સંબંધ છે પ્રકૃતિ સાથે પહેલેથી જ રહેલો છે અથવા તો શ્રદ્ધાપૂર્વકનો આપણે વ્યવહાર કરીએ છીએ એના ઉદાહરણ આપો. તો કે પંચતંત્રની વાર્તાઓ અને બૌદ્ધ ધર્મની જાતક કથાઓ. મિત્રો આ જે પ્રશ્ન બધા જણાવવામાં આવે છે બધા પ્રશ્નો આઈએમપી છે એટલે ખાસ કરી લેજો, યાદ રાખી લેજો. હવે એમાં જોઈએ કે પ્રાકૃતિક વારસામાં કયા કયા તો કે ભૂમિદ્રશ્યો. હવે ભૂમિદ્રશ્ય એટલે શું તો કે ભૂમિ આકારો દ્વારા અનેક ભૂમિદ્રશ્યો સર્જાય છે. દાખલા તરીકે હિમાલય એ ભૂમિ આકાર છે. પછી તો કે હિમાલયમાં અનેક પ્રકારની ઉપયોગી વનસ્પતિ, ખનિજો, કુદરતી પદાર્થો છે, બરફ છે. બરાબર. એમાં પછી નદીઓ એવી અમુક છે જે 12 માસ રહે છે. તરાઈના જંગલો છે. પછી યાત્રાધામો પણ છે. અમરનાથ, બદ્રીનાથ, કેદારનાથ જેવા યાત્રા સ્થળો છે. નંદાદેવી શિખરો છે. હવે નદીઓ જોઈએ તો નદીઓ છે પ્રાકૃતિક માર્ગ પહેલેથી જ પૂરતો પાડતી રહી છે. ભારતીય સંસ્કૃતિ સિંધુ અને રાવી નદીના કિનારે પાલન પોષણ પામી છે. તમને કદાચ ખબર હોય તો ભારતની સંસ્કૃતિ છે એ સિંધુ અને રાવી નદીના કિનારે જ વિકાસ પામી છે. હવે
પછી જો સિંધુ, ગંગા, યમુના, સરસ્વતી, નર્મદા, ગોદાવરી, કૃષ્ણા, કાવેરી આ બધી નદીઓ છે ધાર્મિક મહત્વ ધરાવે છે. તમે જોશો કે ક્યાંક યજ્ઞ અથવા હવન હોય ત્યાં પણ આ બધી નદીઓનો ઉલ્લેખ કરવામાં આવે છે. હવે નદીઓની ઉપયોગિતા શું? તો કે પીવાનું પાણી જોઈએ, વપરાશનું પાણી, સિંચાઈ, વીજળી, ખેતી, જળમાર્ગ જેવી આપણી બધી જરૂરિયાતો છે કોણ સંતોષે? નદી સંતોષે છે. એ ઉપરાંત માટીના વાસણો, મકાનો, લીપણ તથા ઉદ્યોગોનો વિકાસ માટે પણ માનવીએ નદીના પાણી પર આધારિત રહેવું પડ્યું છે. હવે પાણી હોય નદીનું તો જ ઉદ્યોગો પણ વિકસી શકે છે. આમ નદીઓએ ભારતીય પ્રજા જીવનને સમૃદ્ધ બનાવ્યું છે. આપણી સંસ્કૃતિમાં પ્રાચીન કાળથી નદી કિનારા, ઉષા અને સંધ્યાના વિવિધ ભૂમિદ્રશ્યો દ્વારા ભરપૂર સૌંદર્ય, કલાસુજ અને કૌશલ્યનો વિકાસ પણ આ પ્રકૃતિના વારસામાંથી જ મળ્યો છે. તેથી આપણે નદીને લોકમાતાનું બહુમાન આપ્યું છે. હવે તમને અહીં બીજો પ્રશ્ન એવી રીતે પૂછાઈ શકે કે નદીને શા માટે આપણે લોકમાતા કહીએ છીએ? તો આ બધું લખવાનું છે. આ સિંધુ, ગંગા, યમુનાથી શરૂ કરીને તેથી આપણે નદીને લોકમાતાનું બહુમાન આપ્યું છે ત્યાં સુધી. હવે વનસ્પતિ જીવન તરફ ધ્યાન દઈએ તો ભારતની પ્રજા આદિ સમયથી જ પર્યાવરણ પ્રેમી રહી છે. હવે ભારતની પ્રજા છે પહેલેથી જ પર્યાવરણ પ્રેમી છે. એની સાક્ષી તેનો વૃક્ષ પ્રેમ, પુષ્ય પ્રેમ અને છોડવાઓ પરત્વેનો આદર સૂચવે છે. માણસ, પ્રાણી, પશુ પક્ષીના આહાર માટે વનસ્પતિ પર આધાર રાખવો પડે છે. ભારતમાં વડ, પીપળો, તુલસી વગેરેની પૂજા કરવામાં આવે છે. વડ સાવિત્રી વ્રતમાં વડની પૂજા કરવામાં આવે છે. અનાજ, કઠોળ, તેલીબિયાના છોડ, ધન ધાન્યથી લહેરાતા ખેતરો, ખેતરો, વન સમૃદ્ધિ ભરેલા જંગલો, ઔષધિઓ માટે ઉપયોગી છોડવાઓએ આપણા અતિ પ્રાચીન કાળથી જીવનને સમૃદ્ધ બનાવ્યું છે. હરડે, આંબળા, બેહડા, કુંવરપાઠું, અરડુસી, લીમડો વગેરે ઔષધિઓ તથા મોગરો, ગુલાબ, કમળ, ડમરો, સૂરજમુખી, ચંપો, નિશાગંધા, જુઈ વગેરે જેવા પુષ્પોએ માનવ જીવનને ખૂબ સુંદર, સુવાસિત અને નિરામયને સમૃદ્ધ બનાવ્યું છે. હવે તમને એમ પ્રશ્ન પૂછાઈ શકે કે ભારતની પ્રજા છે પહેલાના સમયથી જ પર્યાવરણ પ્રેમી રહી છે. એની સાક્ષી પૂરતા સંજોગો કયા કયા છે? તો પહેલું એ કે વડ સાવિત્રી હોય ત્યારે વડની પૂજા કરવામાં આવે છે. પછી વડ, પીપળો, તુલસી વગેરે એને પૂજા, ધૂપ, દીપ કરવામાં આવે છે. બરોબર. પછી વન્ય જીવન જોઈએ તો પ્રાચીન સમયથી ભારત દેશ પ્રકૃતિ પ્રેમી હોવાની સાથે સાથે પ્રાણી પ્રેમી સંસ્કૃતિ ધરાવતો દેશ છે. વાઘ, સિંહ, હાથી, ગેંડો, શિયાળ, રીંછ, હરણ, રોઝ, સાબર, સસલા, અજગર, સાપ, નાગ, નોળિયા, ઘોષ, આહુડી જેવા અનેક જીવો જોવા મળે છે. વિશ્વમાં એશિયન સિંહો માત્ર ગુજરાતના ગીરના જંગલોમાં જોવા મળે છે. આપણી ધાર્મિક માન્યતાઓમાં લોકોએ કેટલાક વન્ય જીવોને વાઘ, મોર, મગર, ગરુડ વગેરે દેવી દેવતાઓના વાહન તરીકે સ્વીકાર્યું છે. હવે આ વન્ય જીવન છે એની સાથે સાથે આપણી ધાર્મિક કેટલીક માન્યતાઓ જોડાયેલી છે. કઈ? તો કે વાઘ, મોર, મગર, ગરુડ છે એ બધા દેવી દેવતાઓના વાહન માનવામાં આવેલા છે. એટલા માટે એનું કોઈ મારણ કરતું નથી અને શિકાર નથી થતો. આપણી રાષ્ટ્રમુદ્રામાં પણ 4 સિંહ, ઘોડો, હાથી અને બળદની આકૃતિને તેનું મૂલ્ય આંક્યું છે. હવે આ વન્યજીવો છે ને રક્ષા માટે ભારત સરકારે અભયારણ્યો પણ બનાવ્યા છે અને તેની જીવનની સુરક્ષા માટે કાયદા પણ ઘડેલા છે. હવે ભારતનો સાંસ્કૃતિક વારસો જોઈએ તો ભારતે જગતને વિવિધતાપૂર્ણ અને સમૃદ્ધ વારસાની ભેટ આપી છે. સાંસ્કૃતિક વારસો એટલે માનવ સર્જિત વારસો. સાંસ્કૃતિક વારસાનો અર્થ શું થાય? તો કે માનવ સર્જિત વારસો. માનવ જે સર્જન કરે છે એ તમામ વસ્તુઓનો સમાવેશ શામાં થાય છે? સાંસ્કૃતિક વારસો. માનવીએ પોતાના કુને, બુદ્ધિ, ચાતુર્ય, આવડત અને કલા કૌશલ્ય દ્વારા જે કંઈ પ્રાપ્ત કર્યું તેને સર્જન કર્યું અને સાંસ્કૃતિક વારસો કહેવાય. હવે તો કે આર્યોથી શરૂ કરીને શક, ક્ષત્રપ, કુષાણ, હુણ, ઈરાનીઓ, તુર્ક, આરબો, મુઘલ, પારસીઓ, અંગ્રેજો, ફ્રેન્ચ વગેરે જેવી વિવિધ જાતિ બધી ભારતમાં આવી અને આ બધાના આદાન પ્રદાનથી ભારતીય સંસ્કૃતિ સમૃદ્ધ બની છે. હવે શિલ્પ સ્થાપત્યની કળા છે એ ભારતની 5000 વર્ષ જૂની કળા છે. એ યાદ રાખવાનું છે કે શિલ્પ સ્થાપત્યની કળા આશરે 5000 વર્ષ જેટલી પ્રાચીન છે. હવે સિંધુ ખીણ સંસ્કૃતિના પુરાતન અવશેષોને ગણી શકાય છે આપણે. હવે એમાં કયા કયા અવશેષો મળ્યા છે? તો કે દેવતાની પ્રતિમાઓ છે, દેવદેવી હોય, માનવ શિલ્પ, પશુ, રમકડા, દાઢીવાળા પુરુષનું શિલ્પ, નર્તકીની મૂર્તિ. હવે તમને અહીંથી એમ પ્રશ્ન પૂછાઈ શકે કે દાઢીવાળા પુરુષનું શિલ્પ છે એ કઈ સંસ્કૃતિની ભેટ ગણાય છે? અથવા તો એ કઈ નદીની સંસ્કૃતિ છે? તો કે સિંધુ ખીણ સંસ્કૃતિ. આ જ ક્રમમાં મૌર્ય યુગની ઊંધા કમળની આકૃતિ, વૃષભનું શિલ્પ, બુદ્ધની પ્રજ્ઞા પારમિતાનું શિલ્પ, સારનાથની ધર્મચક્ર પ્રવર્તનવાળી મહાત્મા ગૌતમ બુદ્ધની પ્રતિમા અને તે પછીના કાલખંડની જૈન તીર્થકરોની પ્રતિમાઓ, રાષ્ટ્રકૂટ રાજાઓના સમયની ઇલોરાની ગુફાઓ નિહાળતા આપણને આપણે સાંસ્કૃતિક વારસા પ્રત્યે આદર અને ગર્વ અનુભવાય છે. આ પેરેગ્રાફમાંથી પહેલો પ્રશ્ન એ કે શિલ્પ સ્થાપત્યની કળા કેટલી જૂની છે અને બીજો પ્રશ્ન એ કે કયા સમયમાં કઈ શિલ્પ સ્થાપત્ય છે વધુ પ્રસિદ્ધ હતું એ. હવે બીજું નીચે લખ્યું છે કે સાંસ્કૃતિક વારસામાં બધાનો સમાવેશ થાય છે. ગુજરાતના સાંસ્કૃતિક વારસામાં જોઈએ તો કીર્તિ તોરણ, મોઢેરાનું સૂર્ય મંદિર વગેરેનો સમાવેશ થાય છે. આ પણ IMP પ્રશ્ન છે એટલે પણ આ કણ ખૂબ યાદ રાખવાનો છે ને તમને
આગળ જતાં પણ આ ખૂબ કામ આવે એવો પ્રશ્ન છે, એટલા માટે આ વિગતો યાદ રાખવાની છે. પછી છે ગુજરાતના મેળાઓ. આ મેળાઓમાં આઈએમપી મેળાઓ છે એ તમને કહી દઉં જેથી તમારે બધી તિથિ યાદ રાખવી ન પડે. તો મોઢેરાનો મેળો, શામળાજીનો કાળિયા ઠાકોરનો મેળો એ ક્યારે ભરાય છે અને એનું સ્થળ કયું છે એ લખવાનું છે. પછી માધવપુર પોરબંદરનો મેળો, ગોળ ગધેડાનો મેળો અને કાર્તિકી પૂર્ણિમાનો મેળો, આટલો મેળો. અને વૌઠાનો મેળો છે, આટલા મેળાઓ યાદ રાખવાના છે. એ ક્યારે યોજાય છે એની તિથિ યાદ રાખવાની છે અને સ્થળ કયું છે એ પણ યાદ રાખવાનું છે. હવે ભારતમાં કઈ કઈ પ્રજા આવી ગઈ, તમને અહીંથી જ એ પ્રશ્ન પૂછાઈ શકે કે ભારતમાં કઈ કઈ પ્રજાઓ આવી ચૂકી છે એના વિશે જણાવો. અને બીજો અહીંથી પ્રશ્ન એવી રીતે પૂછાઈ શકે કે નેગ્રીટો વિશે સમજાવો અથવા તો એમનો પરિચય આપો ટૂંકમાં 2 માર્કમાં. તો તમારે લખવાનું છે. તો એમ કઈ કઈ લખશો? તો કે નેગ્રીટોને નિગ્રો અથવા તો હબસીઓ કહેવામાં આવે છે. ક્યાંથી આવ્યા હતા? તો કે આફ્રિકાના બલુચિસ્તાનના રસ્તેથી આવ્યા. વર્ણને શ્યામ છે, એટલે કે તેઓ થોડા કાળા છે, 4 થી 5 ફૂટ ઊંચા છે અને માથે વાકડિયા વાળ છે. હવે નિષાદ પ્રજા, નિષાદનો અર્થ જ ભીલ થાય છે. હવે આ પ્રજા છે ઓસ્ટ્રેલ, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ ઓસ્ટ્રેલોઇડ. હવે આ બધાનું તમારે યાદ રાખવાનું છે કે કયા લોકો છે એ કેવો દેખાવ ધરાવતા હતા. અન્ય પ્રજાઓમાં કઈ કઈ પ્રજાઓ છે તમને એમ પ્રશ્ન પૂછાઈ શકે કે દ્રવિડો, નેગ્રીટો અને ઓસ્ટ્રેલોઇડ સિવાય અન્ય પ્રજાઓ જણાવો. તો પીળો ચહેરો, ચપટો, ઉપસેલા ગાલ અને બદામી આકારને આંખો જેવા શારીરિક લક્ષણો ધરાવતા હતા. હવે એવો ક્યાં વસવાટ કર્યો છે એ જુઓ. ઉત્તર આસામ, સિક્કિમ, ભૂતાન, પૂર્વ બંગાળ વગેરેમાં વસવાટ કર્યો છે અને સમય જતાં ભારતીયકરણ થયું છે. આ પ્રજાઓ કઈ હતી? તો કે મોંગોલોઇડ, અલ્પાઇન, ડિનારિક અને આર્મેનોઇડ. બરોબર. હવે અહીં બીજો એક આઈએમપી પ્રશ્ન નીકળે છે કે મોંગોલોઇડ લોકો પીળા વર્ણના હતા, તેથી તેઓને કયા નામે ઓળખવામાં આવે છે? અથવા તો મોંગોલોઇડ લોકોને કિરાત શા માટે કહેવામાં આવે છે? અને અલ્પાઇન, ડિનારિક અને આર્મેનિડ વિશે જણાવેલું છે કે ક્યાંથી આવેલા છે. હવે બીજો અહીંયા આઈએમપી પ્રશ્ન જોઈએ તો આર્યો વિશે સમજાવો. એ 3 માર્કમાં તમને પૂછાઈ શકે છે. અને છેલ્લે મોસ્ટમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન, આખા ચેપ્ટરનો સૌથી વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્ન હોય એ છે કે વારસાનું જતન અને સંરક્ષણ. એમાં તમને કેટલીક અનુચ્છેદ અને કલમો આપેલી છે, એ યાદ રાખવાની છે કે કઈ કલમ શું કહેવા માંગે છે, પ્રકૃતિ વિશેની છે એ. હવે આપણે સ્વાધ્યાયમાં જોઈએ તો સ્વાધ્યાયમાં આઈએમપી પ્રશ્ન ત્રીજો છે ગુજરાતનો સાંસ્કૃતિક વારસો સવિસ્તર સમજાવો. એ આઈએમપી પ્રશ્ન છે. પ્રશ્ન 2માં જોઈએ તો બીજો છે પ્રાકૃતિક વારસાનો અર્થ સમજાવો અને ભારતના પ્રાકૃતિક વારસામાં સમાવેશ થતી બાબતો જણાવો. એ પ્રશ્ન 3 છે. એમાં બીજો પ્રશ્ન નેગ્રીટો પ્રજા વિશે ટૂંકી સમજૂતી આપો અથવા તો માહિતી આપો, એવી રીતે પૂછાઈ શકે. અને ભારતની રાષ્ટ્રમુદ્રામાં કયા કયા પ્રાણીઓ દર્શાવેલા છે એ. અને પેલો છે એ પણ આઈએમપી જ છે કે આર્ય પ્રજા અન્ય ક્યાં નામે ઓળખાય છે. અને વિકલ્પોમાં તો તમારે વિકલ્પો બધા કરવા જ પડશે. મિત્રો, આજનો વિડીયો છે આપણે અહીં સુધી રાખીએ. આગલા લેક્ચરમાં મળશું. જ્યારે બોર્ડની એક્ઝામ નજીક આવશે ત્યારે આપણે એના અગાઉના પ્રશ્નપત્રો પણ જોઈશું.